શહેરના કિશનવાડી વિસ્તારમાં રહેતા પ્રેમી પંખીડાએ એક સાથે આપઘાત કરી લેતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી અને વિસ્તારમાં ટોળે ટોળા જામ્યા હતા. ઘટનાની જાણ બાપોદ પોલીસ મથકે કરતા પોલીસે બંને મૃતદેહોનો કબજો લઈને તેને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા અને વધુ તપાસ હાથ ધરી હતી. કિશનવાડીમાં રહેતા પ્રેમી પંખીડાએ ગળાફાંસો ખાઈ જીવા દોરી ટૂંકાવી પ્રેમી પંખીડાએ એક સાથે આપઘાત કરતા ચકચાર મચી હતી. શહેરના કિશનવાડી વિસ્તારમાં રહેતા 28 વર્ષીય અંકિતભાઈ માછી ડિલિવરી બોય તરીકે ફરજ બજાવતો હતો. બુધવારે બપોરે અંકિતના ભાઈઓ ફરજ ઉપર ગયા હતા અને તેમની માતા બજારમાં કામ અર્થે ગયા હતા ત્યારે અંકિત અને તેની પ્રેમિકાએ તેમના મકાનમાં એક સાથે ગળાફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. જ્યારે અંકિતની માતા પરત ફરી ત્યારે તેમને બંનેને ફાંસો ખાધેલી હાલતમાં જોતા હૈયાફાટ કલ્પાત કરી મૂક્યું હતું, જેને લઈને સ્થાનિકો પણ રુદન સાંભળતા દોડી આવ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ બાપોદ પોલીસ મથકે કરતા પોલીસે બંનેના મૃતદેહોનો કબજો લઈને તેને પોસ્ટમોર્ટમ અર્થે સાજો હોસ્પિટલમાં ખસેડ્યા હતા. બંને એકબીજાના પરિચયમાં હતા તેવું પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું. આ ઉપરાંત પોલીસે ઘટના સ્થળેથી યુવક અને સગીરાએ લખેલી અંતિમ ચિઠ્ઠી કબજે કરી હતી અને વધુ તપાસ હાથ ધરી છે.